ॐ श्री सिद्धेश्वरेश्वर सद्गुरुभ्यो नमः। ॐ श्री सिद्धेश्वरेश्वर सद्गुरुभ्यो नमः। ॐ श्री सिद्धेश्वरेश्वर सद्गुरुभ्यो। कलाने शिल्पकारनी जेम आकार आपनार, स्वभावने फूलनी जेम सुंदर बनावनार, दरिया जेवी दुनियामां साचो किनारो बतावनार, दीवो होय पण दीवानी सकारात्मक ज्योत जलावनारा परम पूज्य दादा अमारा परिवारने अज्ञान रूपी अंधकारथी ज्ञान रूपी प्रकाश तरफ लई जनारा छे। परम पूज्य आचार्य भगवंत श्री सिद्धेश्वरेश्वरजी दादाना चरणोमां कोटि कोटि वंदन। સંસારનો દરેક જીવ સુખ મેળવવાની ચાહનાવાળો હોય છે, પોતાની ઈચ્છા પૂર્ણ કરવા એની મથામણ હંમેશા ચાલુ હોય છે, એ ભાગ દોડમાં પોતે અટવાઈ જતો હોય છે। એક સમય એવો આવતો હોય છે કે એને અનુભવાય છે કે એ ચારે બાજુથી ઘેરાઈ ગયો છે, બહાર નીકળવાનો એક પણ રસ્તો એને જડતો નથી। તે સમયે પૃથ્વી પર રહેલ અલૌકિક તત્વ એની સહાયમાં આવે છે, અન્યથા એ તક હાથમાં આવીને ચાલી જતી હોય છે। શ્રદ્ધા વિના તો એ અમૂલ્ય તકની ઓળખ પણ થતી નથી, અને ઓળખ વિના એ અમૂલ્ય તક ફળતી નથી। માનવીના મનમાં એટલી વાત ઘર કરી જાય છે કે હા, દુનિયામાં કોઈક તો એવું તત્વ છે કે જે તર્કથી અગમ્ય છે, માત્ર શ્રદ્ધા ગમ્ય છે। આટલી વાત પણ તેના મગજમાં બેસી જાય તો પણ ભયો ભયો, આટલી વાતની શ્રદ્ધા પર એ અગમ્ય ચેતનાનો સાક્ષાત્કાર તેને થયા વિના રહેતો નથી, અને એ અલૌકિક અનુભવતા આધારે શ્રદ્ધાને વ્રજની મજબૂતાઈ મળે છે। આવી શ્રદ્ધાની આધારશિલા ઉપર જ્યારે ગુરુ તત્વની ઉપાસના થાય ત્યારે જીવનમાં જે ઘટના આકાર લે છે તેને જગત ચમત્કારના નામે ઓળખે છે। પરમ પૂજ્ય પન્યાસ્ત્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પ્રત્યે અત્યંત ભક્તિવંત એ ભાગ્યશાળીનો ભાણ્યો, સારી કોલેજમાંથી સારા માર્કે બીઈ કોમ્પ્યુટર થયેલો, નોકરી માટે આમ તેમ ઇન્ટરવ્યૂ આપતો પણ તેનું ક્યાંય ઠેકાણું પડતું નહોતું। આટલું ભણ્યા પછી પણ એનું ભવિષ્ય અનિશ્ચિત હતું। તેના માતા પિતા મનમાં વિચારતા કે 10,000ની નોકરી મળે તો પણ સારું, આમ તેમ રખડીને દીકરો નાસીપાસ થઈ જશે। ઘણો સમય ભટકવા છતાં દીકરાનું કાંઈ ઠેકાણું ન પડ્યું। બુદ્ધિ પ્રદાન તે યુવાને ધર્મ સાથે કોઈ સંબંધ નહીં, પરમાત્માની પૂજાની વાત તો દૂર, દર્શન કરવા પણ નહીં જવાનું, ટૂંકમાં ધર્મની સાથે બાર ગાવનું છેટું। કોઈક કાર્ય પ્રસંગે તેને જામનગર જવાનું થયું। જેમના ઘરે ઉતર્યો હતો તે ઘરના લોકો જામનગરમાં બિરાજમાન શાસન પ્રભાવક આચાર્ય ભગવંતને વંદન કરવા જતા હતા, તો યુવાન પણ તેમની સાથે જોડાયો। અજાત શત્રુ તે આચાર્ય ભગવંતના દર્શને એણે અપાર આનંદ અનુભવ્યો। એકાદ કલાકના ત્યાં રોકાણ દરમિયાન એક મુનિ ભગવંતને પૂછી બેઠો, સાહેબજી, છેલ્લા ઘણા વખતથી બહુ ટેન્શનમાં રહું છું, મને કંઈક સ્પેશિયલ આશીર્વાદ આપો ને કે જેથી મારી મૂંઝવણનો અંત આવે। મુનિ ભગવંતે જણાવ્યું, ભૈલા, અમદાવાદનો રહેવાસી થઈને અહીં આશીર્વાદ માંગવા આવ્યો? ભલા માણસ અમદાવાદમાં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવિક સ્થાનો છે, ગમે ત્યાં જઈને તું માથું મૂકી આવ, પૂજ્ય દાદાના આશીર્વાદ મેળવી લે, અન્ય કશે પણ જવાનું કામ નહીં પડે અને બધી મૂંઝવણનો અંત આવીએ જ છૂટકો, તેની મારા તરફથી ગેરંટી। પૂજ્ય બાપજી દાદાનું નામ તેણે જીવનમાં પ્રથમ વખત સાંભળ્યું। મમ્મીની પાસેથી જાણકારી લઈને તે પૂજ્ય દાદાના દર્શનાર્થે પહોંચ્યો, ભાવપૂર્ણ હૃદયે પ્રાર્થના કરીને મોટી કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયો। ઇન્ટરવ્યૂ સારો ગયો પણ 2 દિવસ સુધી કંપનીમાંથી કોઈ જવાબ ન આવ્યો। નિરાશ થઈને તે અન્ય કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા જતો હતો ત્યારે મુંબઈથી કોલ આવ્યો કે તમારી ઈચ્છા હોય તો અમારી કંપની તમને જોબ માટે ઇન્વાઇટ કરે છે,
તેણે જવાબ આપ્યો કે હું ઇન્ટરવ્યૂ આપવા રેડી છું. કંપનીએ તેને તારીખ આપી કે આ દિવસે મુંબઈ આવી જાઓ. આનંદ ઉલ્લાસ સાથે તેણે ઘરમાં આ વાત જણાવી, પણ માતા પિતા દીકરાને મુંબઈ મોકલવા રાજી ન થયા. તેમણે ચોખ્ખી ના પાડી કે મુંબઈમાં આપણા કોઈ સ્વજન નથી, ત્યાંની જિંદગીમાં તું સેટ પણ ન થાય, અમારે તને ત્યાં મોકલવાનો નથી, ભલે અઢળક પૈસા કે નામ મળતું હોય તો પણ. દીકરાને પૂજ્ય બાપજી દાદા ઉપર શ્રદ્ધા પ્રગટી ગઈ હતી. તેણે તો પૂજ્ય દાદાના જાપ ચાલુ કરી દીધા. પૂજ્ય દાદાને જણાવી દીધું કે મારી નાવડીને આપે જ કિનારે લાવવાની છે. તે વખતે તેના મામાનું એમના ઘરે આવવાનું થયું. બધી વાત મામાને જણાવી. મામા પૂજ્ય દાદાના પરમ ભક્ત. એમણે જણાવ્યું કે પૂજ્ય દાદાના પ્રભાવે આવી ઓફર આવી છે તો ના પાડનાર આપણે કોણ. એમણે બધાને સમજાવ્યા, ભાણિયાને તૈયાર કર્યો, નિશ્ચિત દિવસે મુંબઈ પહોંચ્યા. પૂજ્ય બાપજી દાદાની આરાધના કરીને કંપનીમાં ગયા. પૂજ્ય બાપજી દાદા સાથે જ એવી શ્રદ્ધા સાથે ઇન્ટરવ્યૂ આપ્યો કે સેટલ પણ થઈ ગયો અને બહુ મોટા પેકેજ સાથે જોબમાં જોડાવવાનું આમંત્રણ કંપની તરફથી આવી ગયું. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાથી મુંબઈમાં રહેવાનું જમવાનું બધું જ સરસ ગોઠવાઈ ગયું. પૂજ્ય દાદાની એવી કૃપા કે વટથી કે બધું સામેથી સેટિંગ થઈ ગયું. પૂજ્ય દાદાના પ્રભાવે એ નાસ્તિક જેવો યુવાન ધર્મમાં પરમ શ્રદ્ધાવાળો થઈ ગયો. પૂજ્ય દાદાની આનાથી વધુ મોટી કૃપા કઈ હોઈ શકે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધેશ્વરીશ્વરજી દાદાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.